तो आज आप जो प्रकरण चौथु धोरण नौ में द्विचल सुरेख समीकरणों तो सौ पेला मित्रों अपने जयरे प्रकरण स्टार्ट करिए तरह अपने कहता है कि जो प्रकरण जो टाइटल होनी महिती अपने होवी जी। तो अँ जो मित्रों द्विचल सुरेख समीकरण त्रण शब्दों आ त्रे त्रन शब्दों अपने मतलब समझीशू पेला थोड़क एने पाचड़ जाइए अपने कि द्विचल तो आप बनवाणु है पे अपने एक चल विषे थोड़ी महिती मेड़ी ली ए लखू छू एक चल सुरेख समीकरण बराबर एक चल सुरेख समीकरण। तो मित्रों एक चल एटले शू तो अहीं पहले आप एक उदाहरण लख्यु छू पछी एना परथी आप समझिए पांच एक्स वत्ता त्रण बराबर शून्य बराबर आम जो मित्रों पांच ए कोई वास्तविक संख्या है आप कोई वास्तविक संख्या है बराबर आ बने संख्या है पर आ एक्स है बराबर एबीसीडी अक्षर तो आज एबीसीडी अक्षर है स्मोल लेटर में एने आप शू कहवा चल कहवा बराबर और चल की घात के लिए एक है तो एक घात हो तो सुरेख कहवाय बराबर तो आने कहवाय एक चल है एक्स है बराबर एक साथ कोई वाई के झेड है नहीं अँ जो त्रण साथ कहीं नहीं आ बाजू आग कहीं है नहीं मत चल के एक है कि एक चल कहवाय अने एक घात है एट सुरेख कहवाय शून्य साथ सरखावेलु होने समीकरण कहवाय तो आ थयु एक चल सुरेख समीकरण बराबर। बीजू उदाहरण आप लखीए वर्गमूल त्रण ओछा पांच बराबर छ बराबर तो जो मित्रों अँ चल क्यों आयु वाय घात के लिए एकज एक घात है सुरेख कहवाय बराबर अने चल एक है एट एक चल कहवा तो आने पर एक चल सुरेख समीकरण आप कहीशू व्याख्या लखीए जे समीकरण में एकज चल हो एकज चल होने तेनी घात घात पण एकज हो तेवा जे समीकरण होय तेवा समीकरणों ने एक चल सुरेख समीकरण कहे छे बराबर एने आपणे उदाहरण एक उबे लखीए आपणे पांच एक्स प्लस त्रण बराबर शून्य छ वाय प्लस चार बराबर शून्य पांच वाय प्लस त्रण नौ एक्स प्लस छ बराबर अंडररूट थ्री वाय प्लस टू अंडररूट फाइव वाय माइनस टू बराबर जीरो। तो मित्रों आ प्रकारना जे समीकरण छे तो बधाने जो एक एक चल है बधा में और तमामनी घात पण केटली छे एक एक घात है एटले तेने कहेवाय एक चल सुरेख समीकरण। हवे आपणे आपणो जे टाइटल छे एना तरफ आगळ वधीए आपणे टाइटल में लखेलू छे ते प्रमाणे लखीए द्विचल सुरेख समीकरण। मित्रों हवे तमने ख्याल आवी गयो छे के आपणे आनी व्याख्या कई रीते लखीशुं तो जो एक चल में चल एक हतुं तो द्विचल में चल केटला हशे बे चल हशे तो पहले आपणे उदाहरण द्वारा समझिए पांच एक्स वत्ता छ वाय वत्ता त्रण बराबर शून्य आम जो एक चल एक्स है और बीजू चल क्यूँ वाय है एक एक्स चल है बीजू वाय चल है बधाने घात के लिए गेली है एक एक घात अपने आपेली है तो बे चल है एट द्विचल कहवाय घात एक एक आपेली है बने एट्ले सुरेख कहवा समीकरण है बराबर एट्ले आयु कि द्विचल सुरेख समीकरण समझी गया मित्रों। तो व्याख्या आप लखीए कि जेमा बे चल हो बने चल की घात के लिए हो एक एक हो लखीए जे
समीकरण में बे चल होय अने प्रत्येक चलनी घात एक ज होय तेवा समीकरणों ने मित्रों बे चल होय एटले द्विचल कहेवाय अने घात एक ज होय एटले सुरेख कहेवाय सुरेख समीकरणों कहे छे। मित्रों द्विचल सुरेख समीकरण आप उदाहरण जुए बराबर तो लखी अपने 5x + y = 6 6x - 3y = 0 3x + 5y - 3 = 0 વર્ગમૂળમાં 3x - 3y - 3 = 0 વર્ગમૂળમાં 5x + 4y - 4 = 0 તો મિત્રો આ જે ઉદાહરણ છે દ્વિચલ સુરેખ સમીકરણ છે તમામમાં તમને જોવા મળશે એક અને બે ચલ એક અને બે બરાબર તમામમાં બે ચલ આપેલા છે એટલે દ્વિચલ કહેવાય બધાની ઘાત કેટલી છે મિત્રો એક ઘાત છે એટલે એને સુરેખ સમીકરણ કહેવાય મિત્રો ચલમાં તમે કોઈ પણ લઈ શકો આ રીતે કે 9m + 4n + 6 = 0 તો આમાં પણ આ બે ચલ છે અને બંનેની ઘાત કેટલી કેટલી છે એક એક છે તો એને પણ દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાશે મિત્રો એક ઘાત છે એટલે સુરેખ કહેવાય દ્વિઘાત આપણે હમણાં જે બોલ્યો દ્વિઘાત મતલબ કે ઘાત બે હોવી જોઈએ તો દ્વિઘાત આપણે વાત કરી છે તો ચલો એને સમજી લઈએ દ્વિઘાતમાં મિત્રો આ પ્રકારે હોય કે 2x² + 3x + 4 = 0 જુઓ સૌથી મોટો જે ચલ હોય એની ઘાત બે છે એટલે આને દ્વિઘાત કહેવાય આ તો આપણે બોલી ગયા એટલે વળી સમજી લઈએ હવે આપણે આગળ જોઈએ કે ચલો આને કાઢી નાખીએ પહેલાં તો મિત્રો એક ચલ સુરેખ સમીકરણમાં ચલ એક જ હોય અને તેની ઘાત એક જ હોય દ્વિચલ સુરેખ સમીકરણમાં ચલ બે હોય અને બંનેની ઘાત એક જ હોય બરાબર તો હવે આપણે એક ચલ સુરેખ સમીકરણ બરાબર એનું પ્રમાણિત સ્વરૂપ લખીએ મિત્રો પ્રમાણિત સ્વરૂપ લખીએ ax + b = c આ મિત્રો એક ચલ સુરેખ સમીકરણ છે એનું પ્રમાણિત સ્વરૂપ કહેવાય એનો મતલબ કે આ જે a b c છે જ્યાં a b c કોઈ વાસ્તવિક સંખ્યાઓ બરાબર એ બી સીની જગ્યાએ શું હોઈ શકે કોઈ પણ વાસ્તવિક સંખ્યા ઉદાહરણ તરીકે લખીએ આપણે 4x + 5 = 6 તો જો મિત્રો એ બરાબર 4 બી બરાબર 5 અને સી બરાબર આપણને કેટલા મળે છે 6 મળે છે એ રીતે આપણે દ્વિચલ સુરેખ સમીકરણમાં એનું પ્રમાણિત સ્વરૂપ લખીશું દ્વિચલ સુરેખ સમીકરણ બરાબર એનું પ્રમાણિત સ્વરૂપ લખીએ આપણે તો જુઓ એ એક્સ એક ચલવાળું બી વાય વત્તા સી બરાબર 0 અહીંયા પણ મિત્રો જ્યાં એ બી સી કોઈ વાસ્તવિક સંખ્યાઓ છે હવે બંનેમાં થોડી થોડી મિત્રો શરત છે કે આ જે સમીકરણ હોય એમાં એ બરાબર એટલે કે જે ચલની સાથે જે સહગુણક હોય એ ક્યારેય શૂન્ય હોય નહીં
समझी गया। अहीं आगळ ए अने बी बन्ने एक साथे शून्य होई सके नहीं। जो मित्रों बन्ने में एक एक शरत छे कि जे एक चल सूर एक समीकरण छे तेमां जे ए वाळू पद छे मतलब के चलनो सहगुणक ए क्यारे शून्य होई सके नहीं। જ્યારે આપણે બીજું સમીકરણ લખ્યું દ્વિચલ સુરેખ સમીકરણ એમાં એ અને બી બંને એક સાથે ક્યારે શૂન્ય ના હોઈ શકે, મતલબ કે તમે કદાચ પૂછે લખવાનું તો આ રીતે પણ લખી શકાય કે જીરો એક્સ પ્લસ બે વાય વત્તા ત્રણ બરાબર શૂન્ય, આને પણ દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય કારણ કે બંને પદ સાથે શૂન્ય નથી, મતલબ કે આ રીતે ના લખાય। જો જીરો એક્સ જીરો વાય આ રીતે લખી શકાય નહીં, કોઈ કાં તો એ કાં તો બી કોઈ એકને તમે શૂન્ય બનાવી શકો બરાબર આ રીતે। તો મિત્રો આ થયું બંનેનું પ્રમાણિત સ્વરૂપ। તો મિત્રો જે દ્વિચલ સુરેખ સમીકરણ હોય એમાં બે સમીકરણની જોડ હોય છે કે બે મૂલ્યની જોડ હોય છે, જેમ કે આપણે ઉદાહરણ તરીકે લઈએ એક્સ વત્તા વાય બરાબર દસ, બરાબર એક્સ વત્તા વાય બરાબર દસ લીધું તો આ દસ આવ્યા ક્યાંથી, તો કે એક્સનું મૂલ્ય અને વાયનું મૂલ્યનો સરવાળો થયો એટલે આપણને દસ મળ્યા। તો સમજો એક્સ બરાબર આપણે છ લઈએ તો વાય બરાબર ચાર લેવા પડે તો દસ થાય ને મિત્રો, મતલબ કે એક્સના મૂલ્ય છ અને વાયનું મૂલ્ય ચાર હોઈ શકે। તો દ્વિચલ જે કંઈ સમીકરણ હોય દ્વિચલ સુરેખ સમીકરણ એમાં બે મૂલ્યની જોડ હોય છે હંમેશા। ચલો આમાં આપણે બીજું મૂલ્ય લઈએ, કાં તો એક્સ બરાબર પાંચ અને વાય બરાબર પાંચ હોય તો પણ દસ થઈ શકે। આગળ જોઈએ એક્સ બરાબર બે લઈએ અને તો વાય બરાબર કેટલામાં લેવાશું આપણે આઠ, બે અને આઠ તો પણ દસ થશે। પછી ચલો એક્સ બરાબર નવ લઈએ તો વાય બરાબર આપણે એક લેવા પડે તો દસ થાય। આમ જે દ્વિચલ સુરેખ સમીકરણ છે મિત્રો એમાં એક્સ અને વાયના મૂલ્યોની આખી જોડ આપણને આપેલી હોય છે બરાબર। હવે મિત્રો આગળ વાત કરીએ આપણે તો કોઈક દ્વિચલ સુરેખ સમીકરણ આપણે લઈએ, લખીએ બે એક્સ વત્તા વાય બરાબર પાંચ, બરાબર તો આમાં મિત્રો મૂલ્યો કઈ રીતે શોધવા કે જ્યારે આપણે આલેખ દોરવાનો હોય તો આપણે આ રીતનું સમીકરણ આપેલું હોય એના પરથી આપણે મૂલ્યો મેળવવાના હોય, તો જુઓ એક્સને આપણે સૂત્ર કરતાં બનાવીએ તો આ પાંચ રહેશે વત્તા વાય છે સામે છે એટલે માઇનસ વાય થશે અને આ સાથે જે બે હતા ગુણાકારમાં એ ભાગાકારમાં જતા રહેશે બરાબર। હવે મિત્રો જુઓ આપણે વાય અંદર છે એટલે વાયનું મૂલ્ય લઈશું તો વાય બરાબર આપણે એક લઈએ, કેટલા લઈએ એક, તો લખીએ એક્સ બરાબર પાંચ વાયના સ્થાને હું મૂકીએ એક છેદમાં બે, પાંચ ઓછા એક એટલે ચાર છેદમાં બે એટલે ચાર ભાગ્યા બે એટલે જવાબ આપણને બે મળશે। તો અહીંયા જુઓ મિત્રો આપણે કોષ્ટક આ રીતે બનાવવાનો હોય છે, એક્સનું મૂલ્ય વાયનું મૂલ્ય બરાબર, તો વાયનું મૂલ્ય આપણે લીધું એક તો વાયમાં એક લખવાનો તો એક્સ બરાબર કેટલા મળે આપણે બે બરાબર। બીજું લઈએ આપણે વાય બરાબર ત્રણ લઈએ તો એક્સ બરાબર પાંચ ઓછા વાયના સ્થાને ત્રણ છેદમાં બે, પાંચ ઓછા ત્રણ એટલે બેના છેદમાં બે બરાબર એક, તો જો મિત્રો વાય બરાબર ત્રણ લીધા આપણે તો એક્સ બરાબર આપણને એક મળ્યા બરાબર। હવે આપણે આગળ જઈએ એક્સ બરાબર અહીંયા જો મિત્રો વાય બરાબર આપણે ઓછા એક લઈએ બરાબર, તો અહીંયા લખીએ એક્સ બરાબર પાંચ ઓછા કૌંસમાં ઓછા એક વાયના સ્થાને ઓછા એક મૂકવાના છેદમાં બે, તો જો મિત્રો પાંચ અહીં જો વત્તા એક થશે છેદમાં બે બરાબર કેટલો જવાબ મળશે ત્રણ। તો મિત્રો વાય બરાબર આપણે ઓછા એક લઈએ છીએ તો એક્સ બરાબર આપણને ત્રણ મળે છે, વાય બરાબર ઓછા એક લઈએ છીએ તો એક્સ બરાબર આપણને ત્રણ મળે છે। તો મિત્રો આ મૂલ્યો પરથી આપણે આલેખની રચના કરી શકીએ અને એક વસ્તુ સમજો તમે અહીંયા આગળ તમે એક્સના મૂલ્યો ચેન્જ કરતા જશો એમ વાયના મૂલ્યો તમને અનંત સુધી મળ્યા કરશે, જેમ અનંત સુધી તમે વાયનું મૂલ્ય બદલ્યા કરો એમ એક્સનું મૂલ્ય આપણને મળ્યા કરશે, મતલબ કે આનો અંત આવે નહીં। તો એના પરથી એવું કહી શકાય કે દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલ અનંત હોય છે।
એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ હોય તે આપણને અનંત ઉકેલો આપે છે. કે આ રીતે પ્રમાણિત સ્વરૂપ આપણને ખબર છે, એક્સ વત્તા દ્વિચલ સુરેખ સમીકરણનું, બરાબર. તો એમાં આપણે કોઈ બે જ મૂલ્યો શોધવાના કીધા હોય, કેટલા, માત્ર બે જ મૂલ્યો શોધો. તો એવા સંજોગોમાં શું કરવાનું મિત્રો, એકવાર એ બરાબર શૂન્ય લઈ લેવાનું અને બીજી વાર શું લેવાનું, બી બરાબર શૂન્ય. તો જ્યારે આપણે એ બરાબર શૂન્ય લઈશું તો સમીકરણ શું બનશે, તો જુઓ બી વાય વત્તા સી બરાબર શૂન્ય, બરાબર. અહીંયા બીની બીની જગ્યાએ તમે કોઈ પણ વાયની જગ્યાએ તમે કોઈ પણ કિંમત મૂકી શકો તો આપણે સીધું એક જવાબ મળી જશે. અને ફરી વાર શું કરવાનું, બી બરાબર શૂન્ય, તો સમીકરણ કેવું બનશે, એ એક્સ પ્લસ સી બરાબર ઝીરો, બરાબર. ચલ એક જ રહેશે એટલે સીધી આપણને એક જ કિંમત મળી જશે. જેમ કે અહીંયા સમજીએ, આ આખું સમીકરણ આપણે ફરી વાર લખીએ, બરાબર. ત્રણ એક્સ વત્તા પાંચ વાય વત્તા ત્રણ બરાબર શૂન્ય, બરાબર. તો આમાં એ બરાબર આપણે શૂન્ય લઈએ, મતલબ કે આ શૂન્ય થઈ છે તો વધશે શું, ખાલી આટલું પદ વધશે. તો લખીએ પાંચ વાય વત્તા ત્રણ બરાબર ઝીરો. તો જો મિત્રો, આપણે વાય બરાબર આ ત્રણ સામે જશે એટલે માઇનસ ત્રણ થશે, બરાબર. પાંચ ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં જતા રહેશે, તો વાય બરાબર માઇનસ ત્રણના છેદમાં પાંચ. એક જ ઉકેલ મળે કે ના મળે, આ એક થયો. અને આપણે આ તરફ બીને શૂન્ય કરીશું, બી બરાબર શૂન્ય લેતા, બરાબર. એ સમીકરણ આપણે આ જ રાખીએ. અહીંયા જુઓ, ત્રણ એક્સ વત્તા પાંચ વાય વત્તા ત્રણ બરાબર ઝીરો. આમાં બી બરાબર આપણે શૂન્ય લઈએ તો વધશે શું, આ કેન્સલ થઈ જશે. ત્રણ એક્સ વત્તા ત્રણ, ત્રણ એક્સ વત્તા ત્રણ બરાબર શૂન્ય. તો મિત્રો જુઓ, ત્રણ એક્સ બરાબર આ ત્રણ સામે છે એટલે માઇનસ ત્રણ થશે, બરાબર. તો એક્સ બરાબર માઇનસ ત્રણના છેદમાં ત્રણ. તો મિત્રો ત્રણ ત્રણ કેન્સલ, માલ માઇનસ વધશે તો એક વધશે, બરાબર. તો એક્સ બરાબર આપણને એક મળે છે. તો કોઈ વાર એવું કે માત્ર આપણે સમીકરણ આપેલું એના માત્ર બે જ મૂલ્યો શોધવાના, ત્યારે આપણે આ પ્રકારનું કરવું પડશે કે એકવાર એ બરાબર શૂન્ય લઈ લેવાનું અને બીજી વાર બી બરાબર શૂન્ય લેવાનું. એ બરાબર શૂન્ય લઈશું, બરાબર, એટલે આપણે વાયનો જવાબ મળશે, અને બી બરાબર શૂન્ય કરીશું એટલે આપણે એક્સનો જવાબ મળશે, બરાબર.